નમસ્તે મિત્રો, હું ઠાકર મિલન. હવે આપણે આજે ધોરણ 12 સાયન્સની અંદર જે ચેપ્ટર શરૂ છે, છઠ્ઠું ચેપ્ટર, બરોબર, તત્વોનું અલગન એટલે કે અલગીકરણ એના પ્રક્રમો વિશેની જે વાત કરતા હતા એની અંદર આપણે છેલ્લે સંકેન્દ્રણ વિશે ભણતા હતા. સંકેન્દ્રણમાં આપણે 3 પદ્ધતિઓ વિશે જોયું: જલીય પ્રક્ષાલન, ચુંબકીય અલગીકરણ અને છેલ્લે જોયું આપણે શ્રીપ્લવન પદ્ધતિ. હવે જોવાનું છે એની પછીનું આવે છે નિક્ષાલન. કયો ટોપિક છે? નિક્ષાલન. સંકેન્દ્રણ પૂરું થઈ ગયું, કયું આવે છે? નિક્ષાલન. નિક્ષાલન એટલે શું, તો એના વિશે વાત કરીએ તો કે નિક્ષાલન કોને કહેવાય? તો કે અયસ્ક જ્યારે કોઈ અન્ય દ્રાવકમાં દ્રાવ્ય હોય અને અશુદ્ધિઓ અદ્રાવ્ય હોય તો તે વિધિને શું કહેવાય છે? નિક્ષાલન વિધિ કહેવામાં આવે છે. શું કીધું? અયસ્ક એટલે કે કાચી ધાતુ છે એ કોઈ પણ એક દ્રાવકમાં કેવું હોવું જોઈએ? દ્રાવ્ય હોય. અને અશુદ્ધિ છે કેવી હોય? ત્યારે અદ્રાવ્ય હોય. એ જે વિધિ છે ને કઈ વિધિ કહેવાય? નિક્ષાલન. અહીંયા ઉદાહરણ દ્વારા સમજીએ. હવે આ જે તમને ટપકા દેખાય છે, બરોબર, એ કાચી ધાતુ ના છે, એટલે કે કાચી ધાતુ અયસ્ક છે. અને જે આ ક્રોસ લાઈન છે, બરોબર, એ શું છે? તો કે અશુદ્ધિ છે. ક્લિયર? એટલે આ ટપકા છે શું દર્શાવે છે? તો કાચી ધાતુ. અને આ જે ક્રોસ લાઈન જે શું દર્શાવે છે? અશુદ્ધિ છે. હવે આ જે કોઈ ચોક્કસ અયસ્ક હશે એને આપણે કોઈ ચોક્કસ દ્રાવકમાં લઈએ, દ્રાવકની અંદર ઉમેરો, દ્રાવક ઉમેરો એટલે શું થાય? તો કે આ કાચી ધાતુ છે એ દ્રાવકમાં કેવું થઈ જશે? દ્રાવ્ય. હવે દ્રાવ્ય કેવું થાય? તો કે જે આપણે પાણી હોય એની અંદર ખાંડ નાખીએ અને જે દ્રાવ્ય થાય એવી જ રીતના જે કાચી ધાતુ છે એમાં દ્રાવ્ય થઈ જશે. અને જ્યારે અશુદ્ધિ જે છે હશે એની અંદર એ કેવી રહેશે? ઉપર અદ્રાવ્ય સ્વરૂપ. અને આ જે ધાતુ અયસ્ક છે એ કેવું? કાચી ધાતુ કેવી થઈ જશે? દ્રાવ્ય થઈ જશે. બરોબર. આ રીતના આપણને મળે. આ જે વિધિ છે એને શું કહેવાય? નિક્ષાલન વિધિ. હવે આમાં તમે સમજો કે આ દ્રાવ્ય છે અને અશુદ્ધિ કેવી છે? અદ્રાવ્ય છે. એટલે ગાળણ પદ્ધતિથી આપણે અશુદ્ધિઓને શું કરી શકીએ છીએ? દૂર કરીએ છીએ. બસ આ જ પદ્ધતિને શું કહેવાય? નિક્ષાલન. ફરી વખત, કે જે કાચી ધાતુ છે એટલે કે અયસ્ક જે છે એ કોઈ ચોક્કસ દ્રાવકની અંદર શું હોવો જોઈએ? દ્રાવ્ય હોવું જોઈએ. અને અશુદ્ધિઓ છે એમાં અદ્રાવ્ય હોય તો એ જે વિધિ છે એને શું કહેવાય? નિક્ષાલન વિધિ કહેવામાં આવે છે. ઓકે. હવે એમાં આપણે નિક્ષાલન પહેલા કોનું કરવાનું છે? તો કે આપણી બુકની અંદર બોક્સાઇટમાંથી એલ્યુમિનાનું નિક્ષાલન એવો પ્રશ્ન છે, બરોબર. તો કે બોક્સાઇટ કાચી ધાતુ છે એમાંથી એલ્યુમિનાનું આપણે શું કરવાનું છે? નિક્ષાલન કરવું છે. આને બેયર પદ્ધતિ પણ કહેવામાં આવે છે. કઈ પદ્ધતિ કહેવાય છે? બેયર પદ્ધતિ. બોક્સાઇટમાંથી એલ્યુમિનાની જે પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાય? બેયર પદ્ધતિ. ઓકે, જોઈએ આની અંદર શું કરવાનું. સેમ મેથડ સમજી ગયા આપણે, બરોબર. કે શું કીધું? તો આ જે બોક્સાઇટ કાચી ધાતુ છે આ બોક્સાઇટમાં SiO2 આયનના ઓક્સાઇડ અને TiO2 ટાઇટેનિયમ ઓક્સાઇડ માટી વગેરે શું રહેલી હોય છે? અશુદ્ધિ ધરાવે છે. એટલે કે આ જે બોક્સાઇડ આપણે લઈએ છીએ બોક્સાઇડ અંદર શું શું હોય? તો કે બોક્સાઇડ અંદર SiO2 આયન ઓક્સાઇડ TiO2 અને માટી જે હોય અશુદ્ધિઓ રહેલી હોય છે. તો આટલી અશુદ્ધિ છે, આ અશુદ્ધિને દૂર તો કરવી પડે. દૂર કરવા માટેની પદ્ધતિ કઈ છે? તો કે નિક્ષાલન. શું કરશું આપણે? તો કે આ જે બોક્સાઇડ છે એને આપણે પેલા પાવડર ફોર્મમાં ફેરવી નાખવાનું. શેમાં ફેરવી નાખશું? નાના પાવડર ફોર્મમાં ફેરવી નાખીએ. આ પાવડર, બોક્સાઇડ પાવડરને સાંદ્ર NaOH સાથે. કોની સાથે? સાંદ્ર NaOH. હવે સાંદ્ર NaOH શું છે? તો કે એ દ્રાવક છે. કોની માટેનો? તો કે બોક્સાઇડ માટેનો. તો કે બોક્સાઇડ માટેનો દ્રાવક કયો છે? તો કે સાંદ્ર NaOH સાથે 473 થી 523 કેલ્વિન તાપમાને અને 35 થી 36 બાર દબાણે ગ્રંથિત કરતા. હવે ગ્રંથિત એટલે શું? તો કે ગરમ, ખૂબ જ ગરમ કરવાનું. બહુ વધારે ગરમ કરીએ, બરોબર, એને શું કહેવાય? ગ્રંથિત કરતા આપણને સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ એ દ્રાવ્ય સ્વરૂપે મળે છે. જ્યારે બાકીની બધી અશુદ્ધિઓ છે કયા સ્વરૂપે મળે છે? અદ્રાવ્ય સ્વરૂપે મળે છે. શું કર્યું? તો કે આ જે બોક્સાઇડ પાવડર છે એ બોક્સાઇડ પાવડર લીધો આપણે. એ બોક્સાઇડ પાવડરની અંદર આપણે સાંદ્ર NaOH જે દ્રાવક છે એ લીધો. હવે જેવો દ્રાવક ઉમેર્યો એટલે એની અંદર રહેલો સોડિયમ એલ્યુમિનેટ બનાવે છે અને સોડિયમ સિલિકેટ બનાવે છે. બંને કેવા છે? તો કે દ્રાવકમાં દ્રાવ્ય છે. ત્યારે બાકીની અશુદ્ધિ એટલે કોણ કોણ હોય? બાકીની અશુદ્ધિમાં આપણે જોયું કે ભાઈ SiO2 આયન ઓક્સાઇડ અને TiO2 અને માટી એ બધી કેવી છે? અશુદ્ધિ હોય. તો ઈ એમાં ઓગળશે નહીં એટલે કેવી રહેશે? બધી અદ્રાવ્ય સ્વરૂપે મળશે. આને પ્રક્રિયા દ્વારા સમજીએ. ક્લિયર? તો કે Al2O3 એટલે કે કોણ લીધો આપણે? બોક્સાઇડ લીધો. પ્લસ એની અંદર શું ઉમેર્યું આપણે? NaOH જે શું છે? દ્રાવક છે, બરોબર. એની આને પ્રક્રિયા કરી તો આપણને શું મળ્યું? સોડિયમ એલ્યુમિનેટ જે આપણને મળે છે, બરોબર. અને બાકી કોણ મળશે? સોડિયમ સિલિકેટ. ઓકે. હવે એને છે આપણે કઈ ગ્રાફ દ્વારા, આકૃતિ દ્વારા સમજીએ. તો શું કર્યું? તો કે આ જે આપણે જે બોક્સાઇડ છે લીધો, બરોબર, એની અંદર NaOH નાખ્યું. શું નાખ્યું?
NaOH એટલે NaOH 4 ટાઈમ્સ અને Na2SiO3 એટલે કે સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ એ બંને છે એ કેવા થઈ ગયેલા છે તો કે આમાં દ્રાવ્ય છે, જ્યારે બાકીની અશુદ્ધિઓ એટલે કે TiO2 આયન ઓક્સાઇડ અને માટી એ બધા કેવા રહેશે? અદ્રાવ્ય એટલે કે ઉપર રહેશે. ક્લિયર? એટલે કે આ દ્રાવ્ય સ્વરૂપે છે, આ છે અદ્રાવ્ય સ્વરૂપે છે. હવે આ જે આપણને મળ્યું એનું આપણે શું કરીએ છીએ? ગાળણ કરો એટલે ગાળણનું એક દ્રાવણ મળે. દ્રાવણમાં કોણ કોણ હશે? તો કે દ્રાવ્ય સ્વરૂપે હોય એ હોય દ્રાવણની અંદર, એટલે કે NaLOH 4 ટાઈમ અને Na2SiO3 એટલે કે સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ એ બંને દ્રાવણની અંદર દ્રાવ્ય રહેશે. હવે ગાળણ કરીશું એટલે આ જે અશુદ્ધિઓ છે એટલે કોણ કોણ? તો કે TiO2 આયન ઓક્સાઇડ અને માટી એ કેવી થઈ જશે? અલગ થઈ જાય છે. હવે દ્રાવણની અંદર કેટલી વસ્તુ રહી? તો કે બે વસ્તુ. હવે બે માંથી નહીં તે આપણે તો એલ્યુમિનેટ મેળવવાનો છે એટલે એલ્યુમિનેટ તો સોડિયમ સિલિકેટ છે એ પણ આપણી માટે અત્યારે હાલ અશુદ્ધિ છે. બરોબર, બે વસ્તુ છે, સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ. બરોબર, આપણે જોઈએ છે એલ્યુમિનેટ. તો સોડિયમ સિલિકેટ નું કઈ કામ છે નહીં. સોડિયમ એલ્યુમિનેટ હોય એમાંથી આપણે એલ્યુમિના મેળવી શકીએ. હવે જો આ બે છે દ્રાવ્ય સ્વરૂપે આપણે દ્રાવણમાં મળી, હવે એમાંથી આપણે કોને દૂર કરવું પડશે? સોડિયમ સિલિકેટ ને દૂર કરવો પડે. તો એને દૂર કરવા માટેની પદ્ધતિ છે બીજી. એમાં શું કરવાનું? તો કે આ જે તમને ગાળણ મળ્યું, બરોબર, આ જે ગાળણ તમે કર્યું, આ જે અશુદ્ધિઓ દૂર કરી નાખી, દ્રાવ્ય ગાળણની અંદર તમારે CO2 વાયુ પસાર કરવાનો છે. શું કરવાનું છે? CO2 વાયુ તમે પસાર કરશો એટલે તમને જળયુક્ત Al2O3 એટલે કે એલ્યુમિનેટના અવક્ષેપ મળશે. હવે અવક્ષેપ એટલે શું? તો કે આપણે બહુ બેઝિકલી સમજી ગયેલા છીએ કે જે વસ્તુ દ્રાવ્ય હોય અને તમે એને અદ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી નાખો અને જે અદ્રાવ્ય સ્વરૂપે આપણને જે મળે એને શું કહેવાય? અવક્ષેપ. એટલે ધારો કે અહીંયા કોઈ હોય, બરોબર, આવી રીતના પાણી કે કોઈ પણ દ્રાવણ હોય એની અંદર તમે ધારો કે CO2 વાયુ અહીંથી પસાર કર્યો આ દ્રાવણની અંદર, તો જે સોડિયમ જે આ રહેલું છે એટલે જે Al2O3 છે જળયુક્ત એ સીધા કયા ફોર્મમાં આવે? તો કે પહેલા દ્રાવ્ય ફોર્મમાં હતું, હવે કયા ફોર્મમાં આવ્યું? અદ્રાવ્ય ફોર્મમાં. એટલે આને શું કહેવાય? અવક્ષેપ. સમજાય છે? એ જે અદ્રાવ્ય સ્વરૂપમાં દ્રાવ્ય હતું એમાંથી કયા ફોર્મમાં આવી ગયું? અદ્રાવ્યમાં આવ્યું. એને શું કહેવાય? અવક્ષેપ. એટલે શું કીધું આપણે? તો કે CO2 વાયુ પસાર કરતા જળયુક્ત શું મળે છે? Al2O3 ના અવક્ષેપ મળે છે અને સોડિયમ સિલિકેટ દ્રાવણમાં જ રહી જાય છે. જો બે વસ્તુ દ્રાવણમાં હતી, કોણ કોણ? સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ. હવે સોડિયમ એલ્યુમિનેટ છે એને CO2 વાળે પ્રક્રિયા કરી. હવે એને કેમ CO2 વાળે પ્રક્રિયા કરી? તો કે CO2 જે છે એ એસિડિક છે અને જે સોડિયમ સિલિકેટ છે, સોડિયમ એલ્યુમિનેટ છે એ બેઝિક છે. બરાબર, CO2 છે એસિડિક સ્વરૂપ ધરાવે છે, ત્યારે સોડિયમ એલ્યુમિનેટ છે બેઝિક સ્વરૂપ ધરાવે છે. એટલે બંને એસિડ બેઝ વચ્ચે પ્રક્રિયા થવાની છે. એટલા માટે બંને વચ્ચે પ્રક્રિયા થઈ અને અવક્ષેપ મળ્યા. અવક્ષેપ કોના મળ્યા? તો કે Al2O3 ના અવક્ષેપ મળ્યા. એને પ્રક્રિયા દ્વારા સમજીએ તો આપણે પાસે સોડિયમ એલ્યુમિનેટ હતો એમાં આપણે CO2 વાયુ પસાર કર્યો એટલે આપણને શું મળ્યું? Al2O3 XH2O એટલે કે જળયુક્ત Al2O3 મળ્યો. પ્લસ છૂટું શું પડ્યું? તો કે NaHCO3 સોડિયમ બાય કાર્બોનેટ છે શું પડે છે? એમાંથી છૂટો પડે છે. એટલે ડાયરેક્ટ આપણને કોણ મળી ગયું? Al2O3. ઓકે, હવે આ જે પ્રક્રિયા છે ખૂબ જ ધીમી છે એટલે ખૂબ જ સમય વધારે લાગે છે. એ પ્રક્રિયાને ઝડપી બનાવવા શું કરવું? એ પ્રક્રિયા તો કે જે આપણે Al2O3 ના જે અવક્ષેપ મેળવીએ છીએ CO2 વાયુ પસાર કરીને એ પ્રક્રિયા ખૂબ જ ધીમી છે. તો એને ઝડપી બનાવવા શું કરવું? તો કે આ પ્રક્રિયા ધીમી છે, જેને ઝડપી બનાવવા માટે તાજું Al2O3 ઉમેરવામાં આવે છે. શું ઉમેરવામાં આવે? તાજું જે બનાવેલું પહેલા બનાવેલું Al2O3 હોય એને દ્રાવણની અંદર ઉમેરી દેવામાં આવે એટલે પ્રક્રિયા ખૂબ જ ઝડપી થઈ જાય છે અને ઝડપથી આપણને Al2O3 ના શું જોવા મળશે? અવક્ષેપ જોવા મળશે. સમજાય છે? ઓકે, હવે જે આપણને આ Al2O3 H2O મળ્યો એને આપણે લીધું, એને 1470 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે એટલે જે પાણીનો અણુ એને જોડાયેલો જળયુક્ત પાણીનો અણુ છે એ દૂર થઈ જશે અને આપણને કોણ મળશે? Al2O3 સોલિડ ફોર્મમાં મળી આવે છે. ક્લિયર? આખી પ્રોસેસ ઝડપથી બોલી જાઉં છું. બોક્સાઇટ લીધી, બોક્સાઇટ ની અંદર અશુદ્ધિઓ રહેલી છે, એ અશુદ્ધિઓને દૂર કરવા માટે એની અંદર દ્રાવક ઉમેર્યો. દ્રાવક કયો હતો? કે સાંદ્ર NaOH ઉમેર્યો. સાંદ્ર NaOH ઉમેર્યો એટલે એની અંદર રહેલા સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ એ બંને દ્રાવણમાં દ્રાવ્ય થઈ ગઈ દ્રાવકની અંદર. બરોબર, અને બાકીની અશુદ્ધિઓ TiO2 આયન ઓક્સાઇડ અને માટી છે અદ્રાવ્ય સ્વરૂપે બહાર આવી, જેને ગાળી નાખ્યું. ગાળી નાખ્યા પછી દ્રાવણમાં બે વસ્તુ રહી. કઈ કઈ? તો કે સોડિયમ એલ્યુમિનેટ અને સોડિયમ સિલિકેટ. તો એ બેમાંથી સોડિયમ સિલિકેટને દૂર કરવી છે. તો સોડિયમ સિલિકેટને દૂર કરવા માટે આપણે એ જે દ્રાવણ હતું એની અંદર કોણ પસાર કર્યો? તો કે CO2 વાયુ પસાર કર્યો. CO2 વાયુ પસાર કરતા એ કોની હારે પ્રક્રિયા કરે છે? તો કે સોડિયમ એલ્યુમિનેટ. કેમ એની હારે જ પ્રક્રિયા કરી? તો કે CO2 છે એ એસિડિક છે,
સોડિયમ એલ્યુમિનેટ કેવું છે, બેઝિક છે. એટલે એની પ્રક્રિયા થયા પછી શું થયું તો કે એનાથી આપણને જળયુક્ત Al2O3 ના અવક્ષેપ મળ્યા. ક્લિયર? આ જે અવક્ષેપ મળ્યા એની હારે પાણી જોડાયેલો છે. પાણીને દૂર કરવા માટે એની અંદર આપણે શું કર્યું, વધારે તાપમાન એટલે 1470 કેલ્વિન તાપમાને ગરમ કર્યું. એટલે આપણને શું મળી ગયું, સોલિડ ફોર્મમાં Al2O3 એલ્યુમિનેટ મળી જાય છે. હવે બહુ અગત્યનો પ્રશ્ન એ છે, ઘણી વખત પૂછાતો હોય કે બેયર પદ્ધતિમાં છેલ્લે દ્રાવણમાં શું હોય. બહુ અગત્યનો પ્રશ્ન છે કે જે બેયર પદ્ધતિ છે અથવા તો બોક્સાઇટમાંથી એલ્યુમિનાનું નિક્ષાલન છે એમાં છેલ્લે દ્રાવણમાં શું હોય તો કે છેલ્લું ગાળણ શું હશે એવો પ્રશ્ન પૂછાય તમને તો એમાં આવે છે NaHCO3. કેમ તો કે તમે જુઓ અહીંયા છે NaHAlOH4 ટાઈમ્સ છે એટલે કે સોડિયમ એલ્યુમિનેટ છે એને તમે જ્યારે CO2 વાયુ પસાર કર્યો ત્યારે તમને Al2O3 મળી ગયો, પણ દ્રાવણમાં કોણ રહી ગયું, NaHCO3 સોડિયમ બાયકાર્બોનેટ રહી ગયું. એટલે છેલ્લા દ્રાવણમાં ઈ પણ હશે અને છેલ્લે બીજું કોણ છે, સોડિયમ સિલિકેટ. કેમ કે એ તો ઓલરેડી એમનામ દ્રાવ્ય જ છે. એટલા માટે બે વસ્તુ દ્રાવણમાં જોવા મળે, NaHCO3 અને સોડિયમ સિલિકેટ, જેને Na2SiO3 પણ કહેવામાં આવે છે. હવે આપણે જે નિક્ષાલન જોયું એની અંદર અન્ય બીજા ઉદાહરણો આપણે બોક્સાઇટમાંથી એલ્યુમિના મેળવી લીધું. હવે એની પછીના અન્ય ઉદાહરણો છે એના જોઈએ તો કે સિલ્વર અને ગોલ્ડ બંનેની ધાતુ કર્મ વિધિમાં જે તે ધાતુનું NaCN અથવા તો KCN ના મંદ દ્રાવણ સાથે હવાની હાજરીમાં નિક્ષાલન કરવામાં આવે છે. શું કીધું આપણે તો કે આગળ આપણે જોઈ ગયા બરોબર, એલ્યુમિનેટ વાળું. તો એની અંદર શું કરતા હતા કે તો કોઈ પણ કાચી ધાતુ એટલે સિલ્વર અને ગોલ્ડ ની કાચી ધાતુ હશે, ધાતુ કર્મ વિધિ કરવાની બરોબર. એની અંદર દ્રાવક તરીકે કોને લેવાના તો કે કાં તો તમે NaCN લઈ શકો કાં તો KCN તમારે શેના સ્વરૂપે લેવાના, દ્રાવક સ્વરૂપે લેવાના છે. એની સાથે તમે પ્રક્રિયા કરો એટલે શું થશે, નિક્ષાલન થશે. કોઈ દ્રાવણ મળશે, દ્રાવણની અંદર કોઈ દ્રાવ્ય હશે, અદ્રાવ્ય હશે બરોબર. એ દ્રાવણને નિક્ષાલન એટલે કે એમાંથી અદ્રાવ્ય હોય ગાળણ દ્વારા છૂટું પડે જે દ્રાવણ મળે છે. જો એમાં બે દ્રાવણ હોય તો એમાં જે દ્રાવણને છૂટું પાડી નાખો અને તમને જે ધાતુ જોઈએ છે એનું દ્રાવણ તમને મળી જશે. ક્લિયર? અને ત્યારબાદ નિક્ષાલન કરી નાખ્યા પછી શું કરવામાં આવે છે, એનું વિસ્થાપન પ્રક્રિયા કરવામાં આવે છે. આપણે પ્રક્રિયા દ્વારા સમજીએ. હવે એમાં લખ્યું છે M. M એટલે શું તો કે સિલ્વર અથવા તો ગોલ્ડ બેમાંથી કોઈ પણ ધાતુ તરીકે લેવાની. એનું એમ CN માઇનસ ખાલી માત્ર લખ્યું છે. CN માઇનસ માં NaCN લઈ શકો અને KCN લઈ શકો છો. H2O પાણીની અને O2 હવાની હાજરી કીધી એટલે કોણ, O2. જ્યારે આની વચ્ચે પ્રક્રિયા થશે નિક્ષાલન પ્રક્રિયા ત્યારે તમને શું મળે છે, 4MCN ટ્વાઇસ માઇનસ મળે છે. એટલે કે આ મેટલ ધાતુ વાળું તમને એક સંકીર્ણ મળે છે બરોબર. આ જે ધાતુ વાળું સંકીર્ણ મળે છે એને હવે તમારે કઈ પ્રક્રિયા કરવાની છે, વિસ્થાપન પ્રક્રિયા કરવાની છે. વિસ્થાપન પ્રક્રિયા એટલે શું કે કોઈ એકનું સ્થાન બીજું લઈ લે એને શું કહેવાય, વિસ્થાપન કહેવાય. તો જોઈએ આપણે. તો આજે તમને સંકીર્ણ મળ્યું ભાઈ MCN 2 ટાઈમ એટલે માઇનસ જે સંકીર્ણ છે એની પ્રક્રિયા મેં કોને આરે કરી, Zn સાથે. તો Zn શું કરશે, આ જે ધાતુનું સ્થાન કોણ લઈ લેશે, એટલે Zn છે આ મેટલની જગ્યાએ, મેટલ છે ક્યાં નીકળી જશે તો કે બહાર નીકળી જશે. સમજાય છે? એટલે કે Zn છે M ની જગ્યાએ એટલે કે ગોલ્ડ કે સિલ્વર ની જગ્યાએ એટલે Zn CN 4 ટાઈમ -2 થઈ ગયું અને ધાતુ તમને સ્વરૂપે શુદ્ધ સ્વરૂપે છૂટી પડે. ક્લિયર? આ જે વિધિ છે અને ધાતુ કર્મ વિધિ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, થેન્ક યુ.